आप जो रहा न्यूज लाइव ने हूं छू खुशाली समाचार की शुरुआत महत्वना समाचार थी करीशू जे दिल्ली थी मळी रह्या छे। दिल्ली थी समाचार आपने जणावी दीए त्या खेडूतो मां समाचार मळी रह्या छे। दिल्ली समरांगण में फेरवायु होवाना समाचार हाल प्राप्त थई रह्या छे। आपने जणावी दीए खेडूतोनी ट्रेक्टर रेली में घमासाण जोवा मळी रह्यु छे। आपने जणावी दीए रूट बदली लाल किल्ला तरफ खेडूतो वध्या होवाना समाचार मळी रह्या छे। खेडूतोए केटलाक स्थळ पर बेरिकेड्स पण तोड्या छे। ट्रेक्टर रेली शुरू थई ए पहला सिंधु बॉर्डर पर 35-40 किलोमीटर सुधी ट्रेक्टरोनी लाइन लागी हती। जो के नवा कृषि कायदा विरुद्ध विरोध प्रदर्शन करी रहेला खेडूतोए दिल्लीना 3 बॉर्डर थी ट्रेक्टर रेली शुरू करी छे, त्यारे आ ट्रेक्टर रेली में घमासाण शुरू थयु छे। आपने जणावी दईए खेडूतो दिल्ली अने टीकरी बॉर्डर पर जाते ज बेरिकेड्स तोड़वानी शुरुआत करी छे अने गाजीपुर बॉर्डर थी निकळेला खेडूतोने पोलीसे नोएडा पॉइंट पर ज रोकी लीधा हता। त्यां तेमना पर टियर गेसना सेल पण छोड़वामां आव्या हता। आपने जणावी दईए एक तरफ पोलीसे दावो कर्यो छे के खेडूतोए पांडुनगर पोलीस जत्था पर ट्रेक्टर चढ़ावानो पण प्रयत्न कर्यो हतो। पोलीसे एवो पण दावो कर्यो छे के निहंगोए पण तलवारथी पोलीस कर्मीओ पर हुमलो कर्यो हतो। ज्यारे एक तरफ खेडूतोनी ट्रेक्टर रेली निकळी छे त्यारे केटलाक स्थळे बेरिकेड्स पण तोड्या छे अने आगळ निकळी रह्या छे। गाजीपुर बॉर्डर बेरिकेड्स तोड़ीने निकळेला खेडूतोने थोड़ा ज अंतरे पोलीसे पण रोक्या हता। त्यारे पोलीसे खेडूतोने अपील करी छे के शांति व्यवस्था जाळवी राखवामां मदद करे। पोलीसनुं कहेवुं छे के ज्यां सुधी पाछळनो ट्रेक्टर न आवी जाय त्यां सुधी खेडूतो एक पॉइंट पर रोकाई जाय अने आ विषय उपर ज खेडूतो अने पोलीस वच्चे थोड़ी खेंचताण पण थई हती। ज्यारे आपने जणावी दईए के 10-15 हजार ट्रेक्टरो यूपी पश्चिमथी मोटा भागना खेडूतो आव्या छे, त्यारे खेडूतोमां पण मूंझवणनी स्थिति रूट विशे ज मळी रही हती। परंतु आपने जणावी दईए के एक तरफ गणतंत्र दिवस त्यारे बीजी तरफ कार्यक्रम पछी पोलीस ए ज रूट पर ज परेड करी रही छे। टीकरी बॉर्डर पर युवाओनुं ग्रुप स्टेज पासे उभुं छे अने जो के थोड़ा समय शांति थी पण चाल्यु हतुं, त्यारबाद बेरिकेड्स तोड़वामां आव्या हता। आपने जणावी दईए ट्रेक्टर रेली शुरू थई ते पहला ज सिंधु बॉर्डर पर 35-40 किलोमीटर सुधी ट्रेक्टरोनी लाइनो लागी अने खेडूतोए जाते ज बेरिकेड्स हटावानी शुरुआत पण करी। पोलीसे ट्रको उभा राखी दीधा हता अने खेडूतो तेमना ट्रेक्टर थी धक्का मारीने खसेड़ी दीधी हती। 1 લાખ ટ્રેક્ટરો પહોંચ્યા હોવાનો ખેડૂતો પણ ક્યાંક દાવો કરી રહ્યા છે। એક તરફ પોલીસે જ્યારે ખેડૂતોને માત્ર 5 હજાર ટ્રેક્ટર સાથે રેલી કાઢવાની મંજૂરી આપી છે, ત્યારે માત્ર સિંધુ બોર્ડર પર જ 20 હજારથી વધારે ટ્રેક્ટરો પહોંચી ચૂક્યા છે અને ખેડૂતોએ દાવો પણ કર્યો છે કે સિંધુ, ટીકરી અને ગાઝીપુર પર અંદાજિત 1 લાખ ટ્રેક્ટર પહોંચશે। आज अंगे वधु वातचीत करवा माटे अमारा सहयोगी कामेश चौकसी न्यूजरूम थी अमारी साथे लाइव जुड़े चुक्या छे। कामेश, एक तरफ ट्रेक्टर रेली, बीजी तरफ पोलीस नो दावो, तो क्यांक खेडूतोनो दावो जोवा मळी रह्यो छे, अत्यारे हाल स्थिति शुं छे, शुं विगतो प्राप्त थई रही छे? बिल्कुल खुशाली, आपने जणावी दीधो के कृषि कायदो कोई पण संजोगोमां रद्द करो, खेडूतोनी मात्र एक अने प्रबळ अने मजबूत मांग छे अने जेने लईने छेल्ला 60-60 दिवसथी दिल्हीमां खेडूत आंदोलने वेग पकड्यो छे अने अत्यारनी जो वात करवामां आवे तो आजे 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિવસ છે, ત્યારે પોલીસે અગાઉની જ્યારે બેઠક મળી હતી ત્યારે ટ્રેક્ટર રેલી કાઢવા માટે મંજૂરી આપી હતી। પરંતુ મહત્વની બાબત એ પણ સામે આવી રહી છે કે ટ્રેક્ટર રેલી ત્યારે જ કાઢવાની મંજૂરી આપવામાં આવી હતી કે જ્યારે પરેડનો જે કાર્યક્રમ कार्यक्रम चालू थयो हतो, बीजी बाजु जे रूट निर्धारित नहोता ते रेट उपर
ખેડૂતોએ ટ્રેક્ટર રેલીની શરૂઆત કરી હતી ને જેને લઈને અત્યારે દિલ્હી જાણે સમરંગગઢમાં ફેરવાયું હોય તેવા અહેવાલ અત્યારે મળી રહ્યા છે। ખેડૂતો અને પોલીસ વચ્ચે અત્યારે ઘર્ષણ સર્જાયું છે ને ત્રણ બોર્ડરની જે વાત કરવામાં આવે ગાઝી બોર્ડર સહિતની જે ત્રણ બોર્ડરો છે કે તેમાંથી ખેડૂતો જે છે જેમને સત્તાવાર રીતના કહી શકાય કે જ્યાં એક બાજુ મંજૂરીની વાત હતી ત્યાં બીજી બાજુ જે રૂટ નિર્ધારિત નથી કર્યા ત્યાંથી પણ ખેડૂતોએ ટ્રેક્ટર દ્વારા પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો છે ને તેને લઈને અત્યારે આ ઘટના જે છે બનવા પામી છે ને અત્યારે આ ઘટના હિંસક સ્વરૂપ લઈ રહ્યું હોય તેવા અહેવાલ મળી રહ્યા છે। ચોક્કસ સિંધુ ટીકરી અને ગાઝીપુરથી આગળ નીકળી રહ્યું છે ને ત્યારે જ લાલ કિલ્લા તરફ બેરિકેડ્સ તોડીને ખેડૂતો આગળ વધી રહ્યા છે ત્યારે કેટલી કેટલી જગ્યાએ બેરિકેડ્સ તોડવામાં આવ્યા છે પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે કારણ કે 60-60 દિવસના વાણાવાળા હજી પણ ખેડૂતો તેમના મુદ્દાને લઈને તટસ્થ જોવા મળી રહ્યા છે ત્યારે બીજી તરફ આ વિરોધના સૂર હવે પોલીસ દ્વારા પણ ક્યાંક ઉઠી રહ્યા છે। બિલકુલ ખુશાલી, આપને જણાવી દઉં કે અગાઉ 11-11 વખત બેઠક યોજાઈ હતી ખેડૂત સંગઠનો અને કેન્દ્ર સરકાર વચ્ચે વિજ્ઞાન ભવનમાં બેઠક યોજાઈ હતી પરંતુ બેઠક ક્યાંક ને ક્યાંક કોઈક મુદ્દા ઉપર અનિર્ણિત રહી હતી ને તેનો ઉકેલ ના મળતા એક બાજુ ખેડૂતોમાં પણ આક્રોશ વધતો જોવા મળ્યો હતો। બીજી બાબત એ પણ સામે આવી હતી કે આજે પ્રજાસત્તાક દિવસ છે, સમગ્ર દેશ 72મું પ્રજાસત્તાક પર્વ મનાવી રહ્યું છે ત્યારે ખેડૂતોને ટ્રેક્ટર રેલી માટે મંજૂરી આપે કે નહીં તેને લઈને પણ અસમંજસની સ્થિતિ હતી। ત્યારબાદ જે બેઠક યોજાઈ હતી અને પોલીસે નિર્ધારિત રૂટ જે હતા ખેડૂતોએ જે પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો અને ત્યારબાદ પોલીસે નિર્ધારિત રૂટ ઉપર જ રેલી કાઢવાની મંજૂરી આપી હતી પરંતુ અત્યારના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે ખરેખરમાં અસમંજસની સ્થિતિ પેદા કરે તેવા દ્રશ્યો છે કારણ કે પરેડના કાર્યક્રમ બાદ જ્યારે મંજૂરી મળી હતી તો એ પહેલા જ એક બાજુ પરેડનો કાર્યક્રમ યોજાયો હતો અને બીજી બાબતની જો વાત કરવામાં આવે તો જે પણ નિર્ધારિત રૂટ નથી ત્યાંથી જ કહી શકાય કે ખેડૂતો દ્વારા ટ્રેક્ટર રેલી કાઢવાનું આયોજન કરવામાં આવ્યું અને ત્યાં આગળ જ એ જે પોઈન્ટ સેન્ટર પોઈન્ટ જે છે ત્યાં આગળ પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું છે ને આ ઘર્ષણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે। આ જગ્યાઓની જો વાત કરવામાં આવે તો જે બોર્ડર પાસેનો જે એરિયા જે છે ત્યાં આગળ જે નિર્ધારિત રૂટ નથી તેવા સ્થળો જે છે ત્યાં આગળ બેરિકેડ તોડી કાઢવામાં આવ્યા છે, ખેડૂતોએ ટ્રેક્ટર ચલાવ્યું છે ને તેને લઈને પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણની આ ઘટના બનવા પામી છે। પોલીસે સ્થિતિ કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા છે અને હાલમાં પણ અત્યારે પોલીસ દ્વારા પ્રયાસ થતા વચ્ચે આપણે એ ન ભૂલવું જોઈએ ખુશાલી કે છેલ્લા 60-60 દિવસથી ખેડૂતો અત્યારે દિલ્હીમાં ધામા નાખીને બેઠા છે, ખેડૂત આંદોલન ઉગ્ર બન્યું છે અને એમની કૃષિ કાયદો રદ કરવાની પ્રબળ માંગ છે જેને લઈને અગાઉ પણ 11-12 વખત બેઠકનો રાઉન્ડ થયો, મેરેથોન બેઠકો ચાલી અને છતાં પણ ક્યાંક સમજાવવાના પ્રયાસો પણ થયા હતા। કેન્દ્ર સરકાર દ્વારા પણ જે કાયદો જે છે કૃષિ વિષયક કાયદામાં ક્યાંક ફેરફાર કરવામાં આવે તેવા સૂચન પણ કરવામાં આવ્યા હતા પરંતુ આ તમામ બાબતોની વચ્ચે ખેડૂતો ઉગ્ર માંગ લઈને બેઠા છે કે તમને એક જ માંગ છે કૃષિ કાયદો રદ કરો ને તેને લઈને આજે ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું। ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ માયાનગરી મુંબઈમાં હજારો ખેડૂતોએ રેલી કાઢી હતી અને પોતાનો ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો। દિલ્હીની વાત કરવામાં આવે તો આજની જો દિલ્હીની જે ટ્રેક્ટર રેલી છે તેમાં ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો છે તેમણે પણ સમર્થન આપ્યું છે ને તેઓ પણ કહી શકાય કે ટ્રેક્ટર રેલીમાં જોડાવા પહોંચ્યા હતા અને ગુજરાતના ભાવનગરથી માંડીને કેટલાક સ્થળોએ જે ખેડૂતો હતા તેમણે પણ પોતાનું સમર્થન આ ખેડૂત આંદોલનને આપ્યું હતું ને તેઓ પણ આ ટ્રેક્ટર રેલીમાં જોડાયા છે। એટલે મહત્વની વાત એ છે કે ન માત્ર દિલ્હી પરંતુ દેશભરમાંથી વિવિધ સ્થળોથી ખેડૂત સંગઠનોએ આ ખેડૂત આંદોલનને સમર્થન આપ્યું હતું, આ ટ્રેક્ટર રેલીમાં જોડાયા હતા। જો ટ્રેક્ટર રેલી નિર્ધારિત સ્થળે પોલીસના આદેશ અનુસાર નીકળી હોત તો શક્ય છે કે આવી ઘટનાને નિવારી શકાય હોત પરંતુ એ જ્યાં એક બાજુ પરેડનો કાર્યક્રમ ચાલુ હતો અને બીજી બાજુ જે નિર્ધારિત નથી કરાયેલા તે રૂટ જે છે તે સ્થળો છે અને ત્યાં આગળથી ઘૂસવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને તેને લઈને આ બબાલ અત્યારે બનવા પામી છે। અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા સ્થિતિને કાબૂમાં લેવા સઘન પ્રયાસ યથાવત છે। ચોક્કસે કામેશ, એક વાત એ પણ છે કે ત્રણ બોર્ડરથી નીકળેલી જે રેલી છે તે હવે ગાઝીપુરથી થોડીક જ સમયની અંદર એટલે કે કહી શકાય કે 500 કિલોમીટરની અંદર જ હવે તે લોકો ઇન્ડિયા ગેટ પર પહોંચી જશે। એક તરફ ઇન્ડિયા ગેટ ઉપરથી નેતાઓની એક્ઝિટ થઈ રહી છે ત્યારે હવે ખેડૂતો કદાચ ત્યાં એન્ટ્રી લેશે તેવી પણ વાત છે, શું કહેવું છે? લાલ કિલ્લા તરફનો ઘેરાવ કરવો હવે એ લોકોની એક યોજના છે ને આ યોજના અત્યારે ધીરે ધીરે સામે આવી રહી હોય તેવા અહેવાલ મળી રહ્યા છે કારણ કે અત્યારે જે સવારથી જે પણ અસમંજસની સ્થિતિ છે અને ખેડૂતો ટ્રેક્ટર રેલી સાથે અત્યારે બેરિકેડ તોડીને આગળ વધી રહ્યા છે, પોલીસ કાફલાને પણ તેઓ ક્યાંક ને ક્યાંક ઘર્ષણ રૂપે અત્યારે તેમને સાઇડમાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને આ તમામ બાબતોની વચ્ચે અત્યારની જો વાત કરવામાં આવે તો લાલ કિલ્લા તરફ તે લોકો અત્યારે આગળ વધી રહ્યા છે। સ્થાનિક પ્રશાસન અને પોલીસ દ્વારા અત્યારે તેમની સ્થિતિ કાબૂમાં લેવા પ્રયાસ છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે
परंतु જોવાનું એ રહેશે કે સ્થાનિક પ્રશાસન અને પોલીસ કેવી રીતના આ સ્થિતિને કાબૂમાં લેશે. બીજી બાબત એ પણ છે કે સમગ્ર દેશમાં અત્યારે ખેડૂત આંદોલન ઉગ્ર બની ચૂક્યું છે અને તેને લઈને હવે આ જે કાયદો કૃષિ કાયદો રદ કરવાની જે માંગ જે છે કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રસ્તાવની વાત છે તેને અત્યારે માન્યતા નથી અપાઈ, પરંતુ એક જ વાત ખેડૂતો કરી રહ્યા છે કે કૃષિ કાયદો રદ કરો. હવે આગામી સમયમાં જોવાનું એ રહેશે કે કેન્દ્ર સરકાર દ્વારા કેવું વલણ અપનાવવામાં આવશે, કેવા પગલાં ભરવામાં આવશે અને કેવી રીતના આ આંદોલનનો ઉકેલ આવશે. જી ચોક્કસી, કામેશ્વર 60 દિવસથી આ અન્નદાતાનું આંદોલન ચાલી રહ્યું છે. સરકાર પણ સાથે ઘણી વખત 10-11 વખત કદાચ બેઠક પણ થઈ ચૂકી છે, કદાચ તેનાથી વધારે પણ હવે આગળ થશે. પણ હવે ટ્રેક્ટર રેલી સૌથી મોટા મોટી તે ઉગ્ર બની ચૂકી છે. સરકાર હવે આંખ આડા કાન હજી પણ કેમ કરી રહી છે? બિલકુલ, આપને જણાવી દઉં ખુશાલી કે સમગ્ર જો આપણે આ પદ્ધતિને જો આ મુદ્દાને સમજવાનો પ્રયત્ન કર્યો તો સરકારે જે પણ કૃષિ કાયદો જે બનાવ્યો છે તે કેન્દ્ર સરકાર તરફથી જે નિવેદન આપવામાં આવ્યું હતું તે કૃષિ કાયદો જે છે એ ખેડૂતો માટે નુકસાન કરનારો નહીં હોવાનું કેન્દ્ર સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને તેને લઈને ખેડૂતોને નુકસાન નહીં પરંતુ ફાયદો થશે તેવા અહેવાલ પણ રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. તો બીજી બાબત, ખેડૂત સંગઠનોનું એવું માનવું છે કે કૃષિ કાયદો જો અમલી કરવામાં આવશે તો મોટા પાયે ખેડૂતોને નુકસાન થશે અને તેને લઈને આ સમગ્ર વિરોધ થઈ રહ્યો છે. આપને એ પણ જણાવી દઉં કે આગામી રણનીતિ પણ ખેડૂતો તરફથી નક્કી થઈ ચૂકી છે અને 1 ફેબ્રુઆરીએ જ્યારે બજેટની વાત સામે આવી રહી છે 1 ફેબ્રુઆરીએ તેઓ સંસદનો ઘેરાવ કરે તેવી પણ તેમણે ગર્ભિત ચીમકી ઉચ્ચારી છે અને આગામી સમયમાં જલદમાં જલદ કાર્યક્રમો આપવાની ખેડૂતોની યોજના છે. એટલે મહત્વની વાત એ છે કે જો ખેડૂત આંદોલનનો વહેલામ વહેલી તકે ઉકેલ ન આવે તો આ આંદોલન ઉગ્ર બની શકે છે અને તેને દ્વારા લઈને સ્થાનિક પ્રશાસન દ્વારા પણ એક બાજુ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. બીજી બાબત એવી પણ છે ખુશાલી કે અગાઉ જ્યારે પણ આ ખેડૂત આંદોલન ઉગ્ર બન્યું હતું અને અત્યારની જો વાત કરવામાં આવે તો ક્યાંક એવા પણ દિલ્હી પોલીસ દ્વારા એવા સંકેત આપવામાં આવ્યા હતા કે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન તરફથી ટ્વિટર હેન્ડલ દ્વારા ક્યાંક ને ક્યાંક આ પ્રવૃત્તિને વેગ આપવામાં આવ્યો હતો અને તેને લઈને પણ ખબરોએ ખૂબ જોર પકડ્યું હતું. અને અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ ક્યાંક ને ક્યાંક એવી જ બાબતો સામે આવી રહી છે કે સ્થાનિક પ્રશાસન અને પોલીસ દ્વારા જે પણ રૂટ નિર્ધારિત કરવામાં આવ્યો હતો, જે સમયગાળો નક્કી કરવામાં આવ્યો હતો તેનો અમલ નથી કર્યો, પરંતુ વહેલી સવારથી જ ખેડૂતો યાહોમ કરીને કરો ફતે કરીને જેમ આગળ વધી રહ્યા છે અને તેને લઈને અત્યારે સમગ્ર ઘટના બનવા પામી છે. બેરિકેડ તોડાયા છે, બીજી બાજુ લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો છે, ત્રીજી બાજુ ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. એટલે આ સમગ્ર ઘટના જે છે એ અત્યારે કહી શકાય કે ઉગ્ર બનતી જાય છે. હવે આગામી સમયમાં પરિસ્થિતિ ઉપર કંટ્રોલ લાવો પડશે અને તો જ સ્થાનિક પ્રશાસનને તેમાં સફળતા મળી શકશે. બીજી બાબત એ પણ છે કે જો આ કૃષિ કાયદાની જો વાત જે સામે છે અને તેને લઈને જો કૃષિ કાયદો રદ કરવાની માંગ છે તેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા મોદી સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવશે કે જેથી આંદોલનનો ઉકેલ લાવવામાં આવે તેની ઉપર પણ સૌની નજર બનેલી રહેશે. જી જી કામેશ, આભાર સમગ્ર વાતચીત કરવા